હેલો મમ્મીઝ, તમે તમારા બાળકોને લંચ બોક્સ કેવું આપો છો? એટલે કે બાળકોનું હેલ્થ છે અત્યારે તમારા હાથમાં છે. જો તેનું હેલ્થ એક વખત તમારા હાથમાંથી જતું રહેશે તો પછી તમે કંઈ જ નહીં કરી શકો. જેમ કે બાળક જાતે ખાતા શીખશે, બહાર રમવા જતા ફરવા શીખશે, તો પછી એ બહારની વસ્તુ ખાવાનો જ છે. પણ અત્યારે જ્યારે એનું હેલ્થ આપણા હાથમાં છે ત્યારે તેનું લંચ બોક્સ છે એકદમ જ સરસ અને હેલ્ધી હોવું જોઈએ. જેમ કે તમે તેને રેપર આપો છો, અથવા તો ઘણી વખત મેં એવું જોયું છે કે મમ્મીને બિલકુલ જ ટાઈમ નથી હોતો, સમય નથી હોતો, જેના લીધેથી બાળકો શું કરે છે કે બહારથી રેપર લઈ લે છે અને તેને તોડીને તેના લંચ બોક્સમાં નાખી દે છે અને સ્કૂલે જઈને ખાઈ લે છે. તો આવું બિલકુલ જ નથી કરવાનું. જો વીકમાં એક વખત આવું થાય તો તે ખરી વાત છે, પણ જો વધારે આવું ને આવું થાય તો બાળકને ખૂબ જ નુકસાન કરી શકે છે, કે બાળકનું જે સ્વાસ્થ્ય છે એ બગડી પણ શકે છે, લથડી પણ શકે છે. તો તમારે તેને નાસ્તામાં ખૂબ જ સારું અને હેલ્ધી આપવાનું છે. તો તેમાં તમે ઘણી બધી વસ્તુ આપી શકો છો. ફ્રૂટ આપી શકો છો, પૌવા આપી શકો છો, પછી તેની સાથે સાથે બીજું વઘારેલી ખીચડી આપી શકો છો, જેમાં તમે ઘણા બધા શાકભાજી એડ કરીને આપી શકો છો. તો તમે એવું ફટાફટ ઘણી બધી વાનગી બનાવી શકો છો. જેમ કે રવા ઈદડા બનાવી શકો છો, પછી ચણાનું પ્રોટીનવાળું સલાડ બનાવી શકો છો. આ રવા ઈદડા, ચણાનું પ્રોટીનવાળું સલાડ, આ બધી જ વસ્તુ કેવી રીતે બનાવવી, કઈ રીતે તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જે તમે જોઈને બાળકો માટે ખૂબ જ સરસ હેલ્ધી નાસ્તો બનાવી શકો છો. એક વખત બાળકનું બાળપણ જતું રહેશે તો બીજી વખત તમારી પાસે આવશે નહીં. એટલા માટે તમે બાળકોને ખૂબ જ સારો અને હેલ્ધી નાસ્તો પ્રોવાઈડ કરો. જો બાળક છે તમારું છે, બાળકની તબિયત સારી રહે, તે બધા જ મા બાપ ઈચ્છતા હોય છે. તો થોડોક સમય વ્યસ્ત જીવનમાંથી કાઢીને બાળકો માટે હેલ્ધી નાસ્તો બનાવો અને તેને ખૂબ સરસ અને હેલ્ધી નાસ્તો આપો. પૌવા બનાવો તો તેમાં બટાકા નાખ્યા વગર કાંદો નાખીને અથવા તો ટમેટું નાખીને, ડુંગળી નાખીને વઘારી શકો છો, જે ઝટપટ પણ બની જાય છે. આમ 7 દિવસ થોડોક અલગ અલગ પાલકના ચીલા છે, આ પાલકના ચીલા કઈ રીતે બનાવવા તેની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આ રીતે તમે અલગ અલગ ખૂબ સારી રીતે બાળકોને હેલ્ધી નાસ્તા આપો, કે જેનાથી તેનું સ્વાસ્થ્ય પણ સારું રહે. અને તેનું સ્વાસ્થ્ય ખૂબ સારું હશે તો બાળક ભણવામાં પણ ખૂબ હોશિયાર થશે અને ખૂબ આગળ પ્રગતિ કરશે અને તેનું માઇન્ડ પણ ખૂબ જ સારું એક્ટિવ રહેશે. તો બધી મમ્મીને એક જ સલાહ છે કે બસ તમારા બાળકોને હેલ્ધી અને એકદમ જ સરસ નાસ્તો આપો.